Very good morning to you all, dear students. Welcome to another session of Financial Accounting 1. In the last session, we have discussed the format of balance sheet along with the meaning and the explanation of the different terms, right? Today, we are going to discuss one of the most important element of accountancy, that is rules of debit and credit. Without which you cannot pass any of the journal entries, right? And you cannot go further with any of the bookkeeping or accountancy elements, right? See, as you can see, I have written this in both the languages so that it would be easier for you to memorize, right? You also can compare both of them. There are so many students who are studying in English medium and still they don't know the exact rules as per the headings, along with the headings, right? So this is equally important for both the medium students, right? So let us have a look at it. The very first rule of personal account, itle ke vyaktigat khata na niyamo. So the personal account rules are debit the receiver and credit the giver. Itle ke lenar ke medavnar khate udhar ane denar ke apnar khate jama, right? So here, by using these rules, we can pass out the journal entries. For example, I have purchased goods on credit, right? So the entry will be purchase account debit to Mr. A's account. So Mr. A will be the person from whom I have received the goods. So kone mane goods apya? Mr. A, right? So Mr. A no account credit thase. Mr. A has given me the goods, so Mr. A no account credit thase, right? तमे खरीदी करो छो उधारी में माल खरीदो छो तो तमे शू आम नोंद करशो खरीद खाते उधार ते मिस्टर ए खाते जमा तो मिस्टर ए खाते जमा शू काम थियो गुड्स कोने तमने आप्यो मिस्टर ए आप्यो राइट एटला माटे दिस इज द एक्चुअल और एक्जेक्ट एक्जाम्पल ऑफ पर्सनल अकाउंट सो अगेन वी रिपीट डेबिट द रिसीवर एंड क्रेडिट द गीवर लेनार के मेरवनार खाते उधार ते देनार के आपनार खाते जमा द मोस्ट इम्पॉर्टंट रूल सेकेंड रूल दैट इज ऑफ रियल अकाउंट एटले के माल मिलकत खाताना नियमो मिलकत खाताना नियमो डेबिट वॉट कम्स इन क्रेडिट वॉट गोज आउट आवे ते उधार अने जाए ते जमा फॉर एक्जाम्पल फर्निचर परचेज्ड ऑफ रुपीज 10,000 ऑन कैश राइट सो वॉट वुड बी द जर्नल एंट्री फर्निचर अकाउंट डेबिट टू कैश अकाउंट सो हियर फर्निचर इज कमिंग इन द बिजनेस एंड कैश गोज आउट फ्रॉम द बिजनेस सो डेबिट वॉट इज कमिंग इन सो वॉट इज कमिंग इन फर्निचर इज कमिंग इन द बिजनेस सो फर्निचर अकाउंट डेबिट टू कैश अकाउंट बिकॉज कैश इज गोइंग आउट राइट मानो के मैं फर्निचर खरीदू है 10,000 रुपया में तो शू थे आम नोंद फर्निचर खाते उधार ते रोकड़ खाते जमा बराबर केम तो के फर्निचर बिजनेस में आवे छे तो आवे ते उधार अने पैसा बिजनेस में थी जाए छे तो जाए ते जमा राइट लाइकवाइज द थर्ड रूल नॉमिनल अकाउंट एटले के हिसाब के खर्च खाताना नियमो डेबिट द एक्सपेंसिज एंड लॉसिस एंड क्रेडिट द इनकम्स एंड गेन्स खर्च अने नुकसान खाते उधार अने आवक के लाभ छे जमा थाय छे आनु भी एक एक्जाम्पल लईए पेड सैलरी ऑफ रुपीज 10,000 राइट सो हियर द सैलरी इज द एक्सपेंस सो एंट्री विल बी सैलरी अकाउंट डेबिट टू कैश अकाउंट सो एज द सैलरी इज एक्सपेंस सो दैट हैज टू बी डेबिटेड राइट एंड टू कैश अकाउंट बिकॉज कैश इज गोइंग आउट फ्रॉम द बिजनेस राइट लाइकवाइज इफ देर इज एन इनकम फॉर एग्जाम्पल कमीशन रिसीव्ड रुपीज 5,000 सो एंट्री विल बी कैश अकाउंट डेबिट टू कमीशन अकाउंट बिकॉज एज कैश इज कमिंग इन द बिजनेस इन फॉर्म ऑफ द सेम सो कैश अकाउंट वुड बी डेबिटेड एंड कमीशन एज द कमीशन इज योर इनकम दैट हैज टू बी क्रेडिटेड एंड दैट हैज टू बी पोस्टेड इन अ सेपरेट लेजर कॉल्ड कमीशन अकाउंट राइट सो द एंट्री विल बी कैश अकाउंट डेबिट टू कमीशन अकाउंट राइट बे एक्जाम्पल लईए मानो के पगार चूकव्यो राइट तो एंट्री शू थशे पगार खाते उधार ते रोकड़ खाते जमा केम तो के पगार छे शू छे खर्च छे
તો ખર્ચ શું થાય? ઉધાર બાજુ લખાય. અને રોકડ છે એ જમા થશે, કેમ કે રોકડ છે એ બિઝનેસમાંથી જાય છે, રાઈટ? એવી જ રીતે કમિશન તમને મળે છે તો એન્ટ્રી થશે રોકડ ખાતે જમા, તે કમિશન ખાતે ઉધાર. કેમ? તો કે કમિશન તમારું ઇન્કમ છે, એ તમારી આવક છે, તો આવક છે એ જમા થાય, રાઈટ? સો લાઇકવાઇઝ યુ કેન મેમોરાઇઝ ઓલ સચ રૂલ્સ અલોંગ વિથ ધ એક્ઝામ્પલ. એની ઓફ ધી જર્નલ એન્ટ્રીઝ કેન ઇઝીલી બી પાસ્ડ ઇફ યુ આર વેલ વર્સ્ડ વિથ ધીસ થ્રી રૂલ્સ, રાઈટ? ધીસ થ્રી આર ધ ગોલ્ડન રૂલ્સ ઓફ અકાઉન્ટન્સી. જો તમને આ બધા રૂલ્સ આવડતા હશે તો તમે કોઈ પણ આમ નોંધ ગમે ત્યારે કરી શકશો, રાઈટ? સ્પેશિયલી ફોર ગુજરાતી મીડિયમ સ્ટુડન્ટ્સ હું એક ટેકનિક આપું છું. આપણા બધા ચેપ્ટર્સ એવા છે કે બધામાં તમારે જર્નલ એન્ટ્રીઝ આવશે, આમ નોંધ આવશે, રાઈટ? ફોર્મેટ તો હું તમને આપીશ જ, તમને યાદ તો એ રાખવાની જ છે, પણ ઇઝીલી સમજાઈ જાય એના માટે સૌથી પહેલું કામ તમારે કરવાનું છે બધી ટર્મ્સ મેમોરાઇઝ કરવાનું, જે મેં તમને આગળ બધા લેક્ચર્સમાં ડિસ્કસ કરેલી છે એ. બીજું કામ કરવાનું છે ટ્રેડિંગ પીએનએલ બેલેન્સ શીટની બંને લેંગ્વેજમાં યાદ રાખવાનું. અને ત્રીજું કામ કરવાનું છે આ બધા રૂલ્સ યાદ રાખવાના ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં. પછી કોઈ પણ ચેપ્ટર કરશું તો કોઈ પણ જર્નલ એન્ટ્રી તમે તમારી મેળે પાસ કરી શકશો, જો આ કોન્સેપ્ટ્સ તમારા ક્લિયર હશે તો. ઓલરાઇટ, એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. તમને જે કોઈ પણ ટ્રાન્ઝેક્શન આપે ને એનું ગુજરાતી કરી નાખવાનું, પછી એની આમ નોંધ તમારે ગુજરાતીમાં મનમાં વિચારવાની અને પછી એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું, જે મેં હમણાં કરેલું એમ. માનો કે પગાર ચૂકવ્યો રૂપિયા 10,000, તો તમે શું કરશો? આમ નોંધ પગાર ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. પગાર એટલે સેલેરી, ઉધાર એટલે ડેબિટ, રોકડ એટલે કેશ, અને જમા એટલે આપણે જમા બોલતા નથી કે ક્રેડિટ લખતા નથી, બરાબર? તો એન્ટ્રી શું થઈ? સેલરી અકાઉન્ટ ડેબિટ ટુ કેશ અકાઉન્ટ, રાઈટ? આટલું જ સિમ્પલ. ઓલરાઈટ, સો ટ્રાન્સલેશન્સ જ કરવાના છે તમારે બાય યુઝિંગ સચ રૂલ્સ. ઓલરાઈટ, સો અગેઇન હેવ અ લુક એટ ઇટ. પર્સનલ અકાઉન્ટ, વ્યક્તિગત ખાતાના નિયમ, ડેબિટ ધ રિસીવર, ક્રેડિટ ધ ગીવર, આ બધા લખી લેવાના છે તમારી બુકમાં વિધાઉટ એની મિસ્ટેક્સ. નેક્સ્ટ, રિયલ અકાઉન્ટ એટલે કે ડેબિટ વોટ કમ્સ ઇન, ક્રેડિટ વોટ ગોઝ આઉટ, એન્ડ રૂલ્સ ઓફ નોમિનલ અકાઉન્ટ, ડેબિટ ધ એક્સપેન્સીસ એન્ડ લોસીસ એન્ડ ક્રેડિટ ધ ઇન્કમ્સ એન્ડ ગેઇન્સ. ઓલરાઈટ, સો દિસ ઇઝ ધ એન્ડિંગ ઓફ આર જનરલ ટર્મ્સ. અહીંયા આપણા જનરલ સેશન કે જનરલ ડિસ્કશન્સ છે એ પૂરું થાય છે. હવે આપણે જે વાત કરવાના છીએ એ સિલેબસ રિલેટેડ વાત કરવાના છીએ. ઓલરાઈટ, બિફોર સ્ટાર્ટિંગ વિથ ધ એક્ચ્યુઅલ સિલેબસ ઓફ યોર ધીસ સેમિસ્ટર, ઓલ ધીસ થિંગ્સ વર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટુ બી ડિસ્કસ્ડ વેરી વેલ ઇન એડવાન્સ, રાઈટ? સો ડોન્ટ ફોગેટ ટુ વોચ સચ વિડીયોઝ અગેઇન એન્ડ અગેઇન, એન્ડ ડોન્ટ ફોગેટ ટુ રાઇટ ઓલ ધીસ થિંગ્સ ઇન યોર નોટબુક, રાઈટ? વિડીયો વારંવાર જોજો, સાંભળજો, કમ્પેર કરજો, તમારે લખેલી વસ્તુ છે એ બધી આવી ગઈ છે કે નહીં, રાઈટ? અને બધી વસ્તુઓ વિડીયોમાંથી લખી લેવાની છે. ઓલરાઈટ, ફાઇન. સો નાવ વી આર મૂવિંગ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ કન્ટેન્ટ ઓફ આર ચેપ્ટર. સો નાવ સ્ટાર્ટિંગ વિથ ધ ઇન્ટ્રોડક્ટરી પોર્શન ઓફ આર સબ્જેક્ટ, રાઈટ? સો ધાર વુડ બી અ બીકોમ સેમ 1 ફોર યુ ગાઈઝ. ધ નેમ ઓફ ધ સબ્જેક્ટ ઇઝ ફિનાન્શિયલ અકાઉન્ટિંગ 1. ધ સબ્જેક્ટ કોડ ઇઝ 10300. ધ નેમ ઓફ ધ ફેકલ્ટી દેટ ઇઝ મી, મિસ શૈલી પટેલ. There is your syllabus, unit 4. Altogether we are going to study 4 units: amalgamation, consignment, joint venture and accounts of joint life policy. First 2 chapters or first 2 units consist of 20 marks each, and unit 3 and 4 are of 15 marks each. પહેલાં બંને યુનિટ 20 માર્કના છે અને ત્રીજું અને ચોથું યુનિટ 15 માર્કના છે. સો 20 20 15 15, સો ટોટલ ઓલ ટુગેધર દેટ વુડ કમ્સ ટુ 70 માર્ક્સ, રાઈટ? 20 20 15 એન્ડ 15, સો 30
50 and 70, right? Rest of the 30 marks would be for the internals. All right, so tumhara question papers ma aa rite hase, char examples hase. The first example from unit 1, second from unit 2, third from unit 3 and fourth from unit 4, right? Here you have got internal options. એટલે કે અમેલ્ગમેશન ચેપ્ટરના એક્ઝામ્પલની ઓપ્શનમાં એ જ ચેપ્ટરનું એક્ઝામ્પલ હશે, રાઇટ? લાઇકવાઇઝ ફોર ઓલ ધ રેસ્ટ ઓફ ધ થ્રી યુનિટ્સ, બધા ચેપ્ટર્સમાં એમ જ હશે. હવે તમને કન્ફ્યુઝન થશે વર્ડ્સ ચેપ્ટર અને યુનિટમાં, રાઇટ? સો યુનિટ મે કન્સિસ્ટ ઓફ મોર ધેન વન નંબર્સ ઓફ ચેપ્ટર. એક યુનિટમાં કદાચ એવું બને કે ત્રણ કે બે કે ચાર ચેપ્ટર્સ ઇન્ક્લુડેડ હોય, રાઈટ? પણ આપણા સબ્જેક્ટમાં યુનિટ કયો કે ચેપ્ટર કયો બંને વસ્તુઓ એક જ છે. એક યુનિટમાં એક જ ચેપ્ટર છે, રાઈટ? થિયોરિટિકલ સબ્જેક્ટ્સમાં કદાચ એવું બની શકે કે ફર્સ્ટ યુનિટમાં મેજર 3-4 પોઈન્ટ્સ હોય તો એને ચેપ્ટરનું નામ આપી દીધું હોય. ઓલરાઈટ, સો ડોન્ટ ગેટ કન્ફ્યુઝ બિટવીન ધી વર્ડ ચેપ્ટર એન્ડ યુનિટ, ફાઇન? સો વી આર ગોઈંગ ટુ લર્ન ધીસ four units: amalgamation of partnership firm, consignment account, joint venture and accounts of joint life policy. Now we are going to start with this fourth unit. Last unit thi apne chalu kariye chhe, right? Because this is the best unit to start with, right? Thoduk nanu chhe, થોડું વધારે આ બધા કરતાં વધારે થોડું જલ્દી સમજાઈ જાય એવું છે, રાઇટ? સો ધીસ વિલ બી ઇઝીઅર ફોર યુ ટુ અન્ડરસ્ટેન્ડ. દેર ફોર વી આર સ્ટાર્ટિંગ વિથ ધ યુનિટ 4. સો નેમ ઓફ ધ ચેપ્ટર ઇઝ જોઈન્ટ લાઈફ પોલિસી, ઇન વિચ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ઓલ ધીસ થિંગ્સ: ઇન્ટ્રોડક્શન, મીનિંગ, ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ એન્ડ મેથડ્સ. ઓલરાઇટ, સો લેટ અસ મૂવ ફર્ધર વિથ ધ સીન. Alright, as we have discussed in the last session as well, that in this syllabus, in your syllabus of BCom SEM 1, all the units are of a partnership firm. See, the very first one, amalgamation of partnership firm. બે ભાગીદારી પેઢી પોતાનો બિઝનેસ છે એ ભેગો કરે છે. Whenever two or more partnership firms combine their business, તો આ એક ચેપ્ટર થશે. Next is consignment. So again, it is not exactly the partnership, but this is kind of a partnership agreement in which there has not been any partnership deed, right? But kind of the agency contract, we can say. So consignment account, again in that as well two parties are involved. Likewise in joint venture as well, right? So again in these two chapters two parties are involved. And in the unit 4, account of joint life policy, that is also included, or that is also depends upon the concept of partnership firm, right? So in this syllabus we are going to study all the units which are based on partnership firm. So let us brush up the meaning and introduction of partnership firm first, and then we'll move towards the introduction of joint life policy, right? તમારા બધા યુનિટ્સ છે મોસ્ટલી પાર્ટનરશિપ રિલેટેડ છે, ભાગીદારી પેઢી રિલેટેડ છે. તો ભાગીદારી પેઢીનું થોડું સમજી લઈએ પાછું, જે તમે લોકો એકચ્યુઅલી ભણી ગયા છો 11th સ્ટાન્ડર્ડ 12th સ્ટાન્ડર્ડમાં, રાઈટ? તો જસ્ટ ખાલી રિવાઇઝ કરીએ. ઇન ધીસ યુનિટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ accounting treatment to be given to the joint life policy taken by the partners in partnership firm. I again read this. First point, in this unit we are going to discuss the accounting treatment to be given to the joint life policy taken by the partners in partnership firm. તો અહીંયા આપણે શું જોવાનું છે? પાર્ટનર્સ એક જોઈન્ટ લાઈફ પોલિસી લે છે, તો એની અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ તમે બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં કેમ આપશો એ આપણે જોવાનું છે, રાઈટ? સેકન્ડ પોઈન્ટ, બિફોર દેટ લેટ અસ બ્રશ અપ ધ એલિમેન્ટ્સ ઓર ફીચર્સ ઓફ પાર્ટનરશીપ ફર્મ.
आ બધું નવું યુનિટ ચાલુ કરતા પહેલા એક કામ કરીએ, આપણે ભાગીદારી પેઢી વિશે થોડું પાછું સમજી લઈએ, પાછું યાદ કરી લઈએ. થર્ડ પોઈન્ટ, પાર્ટનરશિપ ફર્મ ઇન ઇન્ડિયા આર ગવર્ન્ડ બાય ધ પાર્ટનરશિપ એક્ટ 1932 સેક્શન 4 ઓફ ધી એક્ટ ડિફાઇન્સ પાર્ટનરશિપ એઝ. ઓકે, ભાગીદારી પેઢી ઇન્ડિયામાં એની અંડર જે કોઈ બી એનું કન્સ્ટ્રક્શન છે, એનું કોન્સ્ટિટ્યુએશન છે, એ આવે છે અંડર પાર્ટનરશિપ એક્ટ 1932ના સેક્શન 4માં. અને સેક્શન 4 ડિફાઇન કરે છે પાર્ટનરશિપ ફર્મ એઝ એન અગ્રીમેન્ટ બિટવીન ધ પર્સન્સ હુ હેવ અગ્રીડ ટુ શેર પ્રોફિટ્સ ઓફ ધ બિઝનેસ કેરીડ ઓન બાય ઓલ ઓર એની વન ઓફ ધેમ એક્ટિંગ ફોર ઓલ. પાર્ટનરશિપ શું છે? સૌથી પહેલી વાત તો છે કે એ અગ્રીમેન્ટ છે. શું છે? અગ્રીમેન્ટ છે. કોની વચ્ચે? તો કે વ્યક્તિઓ વચ્ચે. શેના માટેનું અગ્રીમેન્ટ છે? કેવું અગ્રીમેન્ટ છે? અગ્રીમેન્ટમાં શું નક્કી થાય છે? હુ હેવ અગ્રીડ ટુ શેર દેર પ્રોફિટ્સ, બરાબર, કે જે પોતાનો નફા કે નુકસાન વેચવા માટે બંધાયેલા છે ઓર નક્કી કરેલા પ્રમાણ મુજબ એ નફો કે નુકસાન છે વહેંચે છે. સો ધીસ ઇઝ એન અગ્રીમેન્ટ બિટવીન ટુ ઓર મોર પર્સન્સ હુ આર હેવિંગ ધ કોમન ઓબ્જેક્ટિવ્સ, રાઇટ, હુ આર હેવિંગ ધ કોમન ગોલ્સ, રાઇટ, એન્ડ હુ આર કન્ટિન્યુઈંગ ધ બિઝનેસ એન્ડ હુ ડિસાઇડેડ ટુ શેર પ્રોફિટ્સ એન્ડ લોસીસ ઇન ધ પ્રી ડિટરમાઇન્ડ રેશિયો. ફાઇન, હવે અહીંયા વર્ડ છે પ્રોફિટ્સ ઓફ ધ બિઝનેસ કેરીડ ઓન બાય વન બાય ઓલ ઓર એની વન ઓફ ધેમ એક્ટિંગ ફોર ઓલ. એટલે કે કાં તો જેટલા ભાગીદાર છે બધા પૂરેપૂરો ધંધો સંભાળે છે, અથવા તો બધા ભાગીદારની વતી કોઈ પણ એક વ્યક્તિ ધંધો સંભાળે છે, રાઇટ. સો હિયર ધીસ ઇઝ ધી અગ્રીમેન્ટ બિટવીન ધી પર્સન્સ હુ હેવ અગ્રીડ ટુ શેર પ્રોફિટ્સ ઓફ ધ બિઝનેસ કેરીડ ઓન બાય ઓલ ઓર એની વન ઓફ ધેમ એક્ટિંગ ફોર ઓલ, કે જેને આપણે એક્ટિવ પાર્ટનર કહીએ છીએ, સક્રિય ભાગીદાર, રાઇટ, કે જે વ્યક્તિ બીજા પાર્ટનરના બદલામાં ભાગીદારી પેઢીનું પૂરેપૂરું કામ સંભાળે છે, રાઇટ. નેક્સ્ટ, ફીચર્સ ઓર કેરેક્ટરિસ્ટિક્સ ઓફ પાર્ટનરશિપ ફર્મ, ભાગીદારી પેઢીની લાક્ષણિકતાઓ શું છે એ જોઈએ. ધ વેરી ફર્સ્ટ પોઈન્ટ, નંબર ઓફ મેમ્બર્સ ટુ ઓર મોર પર્સન્સ. એઝ વી ઓલ નો, પાર્ટનરશિપ ફર્મ કેનોટ ગેટ સ્ટાર્ટેડ વિધાઉટ અટલીસ્ટ ટુ પર્સન્સ, રાઇટ. તમારે બે કે બેથી વધારે વ્યક્તિઓની જરૂર પડશે જો ભાગીદારી પેઢી તમારે ચલાવવી છે, તો જો ભાગીદારી પેઢીનું અસ્તિત્વ ધરાવવું છે તો. સો દેર આર મોર દેન ટુ પર્સન્સ, ટુ ઓર મોર દેન ટુ પર્સન્સ આર એસોસિએટેડ વિથ ધ પાર્ટનરશિપ ફર્મ. દેન સેકન્ડ પોઈન્ટ, કોન્ટ્રાક્ચ્યુઅલ રિલેશનશિપ. સો ધીસ ઇઝ ધ કોન્ટ્રાક્ચ્યુઅલ રિલેશનશિપ. ધ પાર્ટનરશિપ ડીડ હેઝ ટુ બી પ્રિપેર્ડ બિફોર સ્ટાર્ટિંગ ધ પાર્ટનરશિપ ફર્મ, બિફોર સ્ટાર્ટિંગ ધ બિઝનેસ ઓફ ધી પાર્ટનરશિપ ફર્મ, રાઇટ, વિચ ઇઝ ઓન ધ લીગલ ડોક્યુમેન્ટેશન, વિચ પ્રૂવ્સ એઝ ધ લીગલ ડોક્યુમેન્ટ્સ, રાઇટ, આફ્ટર ફોલોઈંગ સર્ટન લીગલ પ્રોસિજર્સ. ધ પાર્ટનરશિપ ડીડ કન્ટેન્સ કેપિટલ બ્રોટ બાય ધી પાર્ટનર્સ, પ્રોફિટ એન્ડ લોસ શેરિંગ રેશિયો, ડ્રોઈંગ્સ ટુ બી વિડ્રોન બાય ધી પાર્ટનર્સ, ઇન્ટરેસ્ટ ઓન કેપિટલ, percentage of interest on drawing, right, the clauses for bringing additional capital, clauses for goodwill, right, etc., etc. So partnership deed આ બધી વસ્તુઓ include કરે છે. ભાગીદારી કરારનામું, partnership deed એટલે કે ભાગીદારી કરારનામું, right. તો આ contractual relationship છે. તો રિલેશનશિપ કેવી છે? કરારબદ્ધ છે. તો તમારે ભાગીદારી પેઢી ચાલુ કરવા પહેલાં તમારે ભાગીદારી પેઢીનો કરાર કરવો પડશે, રાઇટ. સો દેટ ઇઝ પાર્ટનરશિપ, પાર્ટનરશિપ ડીડ. તો એમાં કઈ કઈ વસ્તુઓ હશે? ભાગીદારોની મૂડીનું પ્રમાણ, નફા નુકસાન વેચણીનું પ્રમાણ, વધારાની મૂડીની જો જરૂર પડે છે તો કયો પાર્ટનર કેટલા પ્રમાણમાં લઈ આવશે, પછી ઉપાડ, ઉપાડનું વ્યાજ, મૂડીનું વ્યાજ, બરાબર છે, પછી ભાગડીની જે કાંઈ પણ આપણે ટ્રીટમેન્ટ્સ આપીએ છીએ એ બધે બધી વસ્તુઓ પાર્ટનરશિપ ડીડમાં ઇન્ક્લુડેડ હોય છે. ઇવન કોઈ પણ નવો પાર્ટનર પ્રવેશ કરે છે, ભાગીદાર, કોઈ પણ નવા ભાગીદારનો પ્રવેશ થાય છે,
અત્યારના ચાલુ ભાગીદારની નિવૃત્તિ થાય છે, એ બધે બધી વસ્તુઓ એમાં ઇન્ક્લુડેડ હોય છે, ઇન્ક્લુડિંગ ધ એડમિશન ઓફ ધ ન્યૂ પાર્ટનર, રિટાયરમેન્ટ ઓફ ધી એક્ઝિસ્ટિંગ પાર્ટનર, એટસેટ્રા એટસેટ્રા. ધ થર્ડ પોઈન્ટ, ધ પાર્ટનરશિપ ફર્મ ઇઝ હેવિંગ ધ લીગલ સ્ટેટસ. પાર્ટનરશિપ ફર્મ એન્ડ પાર્ટનર્સ આર ઇનસેપરેબલ ફ્રોમ વન એનધર. દે ડુ નોટ હેવ સેપરેટ લીગલ એન્ટિટી ફ્રોમ ફર્મ્સ બિઝનેસ. ભાગીદારો અને ભાગીદારી પેઢી બંને એક જ કાયદાકીય વ્યક્તિત્વ ધરાવે છે, બરાબર છે? એટલા માટે જ લાયાબિલિટીઝ કેવી છે, અનલિમિટેડ લાયાબિલિટી છે. ભાગીદારોની જવાબદારી કેવી છે, એ અનિયંત્રિત છે, અથવા તો આપણે એવું કહી શકાય કે એની કોઈ એ અસીમિત છે. તો અહીંયા આ પોઈન્ટને ક્લિયર કરવા માટે આ પોઈન્ટ આ એક કઈ એક ટાઈપનો ડ્રોબેક કહી શકો, એક તમે એની ખામી કહી શકો ભાગીદારી પેઢીની. અને એટલા માટે જ નાઉ સિન્સ સો મેની યર્સ પાર્ટનરશિપ ફર્મ્સ આર ટુ બી કન્વર્ટેડ ઇન પ્રાઇવેટ લિમિટેડ ફર્મ્સ, રાઈટ? સો અહીંયા શું થઈ જશે, ભાગીદારોની જે મૂડી છે એ કે એની જવાબદારી છે કેવી થઈ જશે, નિયંત્રિત થઈ જશે, સીમિત થઈ જશે. નેક્સ્ટ ઇઝ શેરિંગ પ્રોફિટ્સ. સો હિયર ધ પાર્ટનર્સ વિલ શેર પ્રોફિટ એઝ પર ધ પ્રી ડિસાઇડેડ રેશિયો, એઝ પર ધ પ્રી ડિસાઇડેડ અમાઉન્ટ. તો અહીંયા ભાગીદાર છે એ નફાની વહેંચણી કેમાં કરશે, તો કે નક્કી કરેલા ધોરણના પ્રમાણમાં કરશે. નેક્સ્ટ ઇઝ એજન્સી રિલેશનશિપ. એજન્સી રિલેશનશિપ એટલે શું, તો કે ભાગીદારી પેઢીનું કામ છે એ બધા ભાગીદારોમાંથી કોઈ એક કરે છે કે બધા ભાગીદાર કરી શકે છે. તો જે ભાગીદાર કામ કરે છે એને એનો એજન્ટ કહેવાય, રાઈટ? કે જે ભાગીદારી પેઢીના બદલામાં બધું કાર્ય સંભાળે છે. સો હિયર દેર ઇઝ એન એજન્સી રિલેશનશિપ બિટવીન ધ પાર્ટનરશિપ ફર્મ એન્ડ ધી પાર્ટનર્સ. એની પાર્ટનર ફ્રોમ ધી પાર્ટનર્સ કેન બી એક્ટિંગ એઝ અ વર્કિંગ પાર્ટનર. So there has to be an agency relationship between the partnership firm and the partners. The partnership firm tends to be the agency and the partner tends to be the agent, right? Last one, law or legal business. Partnership firm is formed to continue or to do the lawful business, to do legal business which is allowed under Companies Act and government rules, right? તો અહીંયા શું છે, કાયદાકીય ધંધો કરો છો તમે, ભાગીદારી પેઢી કરો છો, તો એ શેના માટે, તો કે તમે એવો ધંધો કરો છો, તમે એવી પ્રવૃત્તિ કરો છો કે જે કાયદાકીય છે અને જે સરકારના નિયંત્રણમાં છે, બરાબર? સો હિયર ધીસ ઇઝ લીગલ એન્ડ લોફુલ બિઝનેસ. સો ધીઝ ઓલ આર ધ ફીચર્સ ઓફ પાર્ટનરશિપ ફર્મ. વી હેવ ડિસ્કસ મેની ફીચર્સ, વી હેવ ડિસ્કસ્ડ 7 ફીચર્સ, right? So before studying the new chapter, we need to understand what is partnership, what is partnership did, who are the partners and what are their functions, right? And features that we have already discussed. Now moving towards the introduction of the chapter, introduction to joint life policy. આપણું જે યુનિટ 4 છે joint life policy, એની વાત કરીએ છીએ, એનો મીનિંગ સમજીએ. The first point, as we all know, that the partnership firm tends to be dissolved or terminated if any partner expires. તો આપણને બધાને ખબર છે કે ભાગીદારી પેઢીનું વિસર્જન થઈ જાય છે જો અત્યારે જે કોઈ પણ ભાગીદાર છે એમાંથી કોઈની એકની ડેથ થાય છે કે કોઈનું નિધન થાય છે, તો ભાગીદારી પેઢી તમારે વિસર્જિત કરવી પડે છે, એને એનું કાર્યકાળ બંધ કરવો પડે છે. સો એઝ વી ઓલ નો, ધ પાર્ટનરશિપ ફર્મ ટેન્ડ્સ ટુ બી ડિઝોલ્વ ઇફ એની ઓફ ધી પાર્ટનર્સ ફ્રોમ ધી એક્ઝિસ્ટિંગ પાર્ટનર એક્સપાયર્સ, રાઈટ? સો નાવ ધ બિઝનેસ કેનોટ બી કન્ટિન્યુડ વિથ ધ એક્ઝિસ્ટિંગ પાર્ટનર વિધાઉટ following the legal rules of the business, right? Without the amendments in the partnership firm deed and the further legal contractual formats. Second point, when the above event occurs, the executor of that partner is to be paid the capital, interest on capital and share of profit and goodwill. જો કોઈ પણ પાર્ટનરની ડેથ થાય છે
तो भागीदारी पेढ़ीए शू करवू पड़े एना एक्जिक्यूटर ने एटले के एना नॉमिनी ने के एना परिवारजनों ने एना फेमिली मेम्बर्स ने એ જે તે ભાગીદાર છે એને જેટલી મૂડીનું રોકાણ કર્યું હતું, જેટલું કેપિટલ ઇન્વેસ્ટ કર્યું હતું, એ કેપિટલ ઉપરનું ઇન્ટરેસ્ટ, શેર ઓફ ગુડવિલ અને પ્રોફિટ, આ બધે બધી વસ્તુઓ એને ડિસીઝ્ડ પાર્ટનરને કે જે પાર્ટનરની ડેથ થઈ છે એ પાર્ટનરના ફેમિલી મેમ્બર્સને પે કરવી પડતી હોય છે. રાઈટ, માનો કે ત્રણ પાર્ટનર્સ છે, ધેર આર થ્રી પાર્ટનર્સ એ બી એન્ડ સી. ધ સી ઇઝ the C has expired, right? So in that case, the C's capital was 20,000, interest on capital was 1,000, and valuation of goodwill as per C's share was 9,000. So total amount payable is 20,000 plus 1,000 plus 9,000. So total 30,000 pay karva padshe C na family members ne kone bhagidari pedi hai, right? Partnership firm hai. So here, in case of the death of any partner, that has the amount has to be paid to the family members of the deceased partner, right? Third, the firm may face working capital or financial or liquidity problems if the amount is to be paid within short time. તો જો તમારા ધંધામાંથી ઓલમોસ્ટ 1/3 અમાઉન્ટ, આટલી મોટી રકમ એક સાથે તમારે ચૂકવવી પડે, તો સ્વાભાવિક વસ્તુ છે તમને નાણાકીય કટોકટી સર્જાય. રાઈટ, સો દેટ ઇઝ બટ ઓબ્વિયસ દેટ ધ કંપની મે ફેસ એની ફિનાન્શિયલ ક્રાઇસિસ ઇફ દેટ મચ ઓફ અમાઉન્ટ હેઝ ટુ બી પેઇડ વિધિન ધ શોર્ટ ટાઈમ. બરાબર ને, આટલા રૂપિયા તમારે ઓન ધ સ્પોટ પે કરવાના થાય તમારા બિઝનેસમાંથી, તો થોડી ઘણી ફિનાન્શિયલ ક્રાઇસિસ થશે, થોડી ઘણી નાણાકીય કટોકટીનો સામનો કરવો જ પડશે. રાઈટ, સો ઇન ઓર્ડર ટુ અવોઇડ સચ સિચ્યુએશન, ધ પાર્ટનર્સ ટેક આઉટ અ જોઇન્ટ લાઈફ પોલિસી ઓન ધ જોઇન્ટ લાઈફ્સ ઓફ ધ પાર્ટનર્સ. On the death of any partner, the insurance company will pay the amount of policy to the partnership firm, and the same amount is utilized to repay the amount to the executor of the deceased partner. તો હમણાં જ આપણે વાત થઈ કે જો એટલી રકમ ચૂકવવાની થાય તો ભાગીદારી પેઢીએ નાણાકીય કટોકટીનો સામનો કરવો પડે. બરાબર છે, તો આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પાર્ટનર્સ શું કરે છે, પહેલેથી જ પોતાનો એક જીવન વીમો ઉતરાવે છે. પણ કેવો, એક સાથે જોઈન્ટ લાઈફ પોલિસી ઉતરાવે છે બધા પાર્ટનર્સની ભેગી. માનો કે ત્રણ પાર્ટનર્સ છે, તો ત્રણેય પાર્ટનરનો એક સંયુક્ત વીમો ઉતરાવે છે, જોઈન્ટ લાઈફ પોલિસી કરાવડાવે છે, જેથી કરીને ત્રણમાંથી કોઈની પણ જો ડેથ થાય તો ઇન્સ્યોરન્સ કંપની તમને એટલી રકમ ચૂકતે કરી દેશે. બરાબર છે, તો અહીંયા શું થશે, જો પાર્ટનરની ડેથ થાય છે તો ઇન્સ્યોરન્સ કંપની અમાઉન્ટ આપશે, અને એ જ અમાઉન્ટમાંથી ભાગીદારી પેઢી છે એ જે તે પાર્ટનરના ફેમિલી મેમ્બર્સને એની જે ડ્યુ અમાઉન્ટ છે પે કરી દેશે. રાઈટ, તો પેલી જે નાણાકીય કટોકટીની આપણે જે વાત થઈ હતી, તો એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ એક બેસ્ટ સોલ્યુશન છે, જોઈન્ટ લાઈફ પોલિસી. રાઈટ, વર્ડ જોઈન્ટ એટલા માટે યુઝ થાય છે બીકોઝ આ લાઈફ પોલિસી કોની છે, બધા પાર્ટનર્સની એક સાથે છે. કોઈ પણ પાર્ટનરની ડેથ થશે તો ઇન્સ્યોરન્સ કંપનીને અમાઉન્ટ પે કરવી પડશે. રાઈટ, એટલા માટે વર્ડ યુઝ કરીએ છીએ જોઈન્ટ લાઈફ પોલિસી. રાઈટ, સો ધીસ ઇઝ ધ કોન્સેપ્ટ ઓર મીનિંગ ઓફ આર ફોર્થ યુનિટ, દેટ ઇઝ જોઈન્ટ લાઈફ પોલિસી. તો આની અકાઉન્ટિંગ ટ્રીટમેન્ટ તમારે બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં કેમ આપવાની એ આપણે જોશું. આ યુનિટમાં બે વસ્તુઓ આવશે, તમારે જર્નલ એન્ટ્રીઝ પ્રિપેર કરવાની છે, જર્નલ એન્ટ્રીઝ પાસ કરવાની છે, અને એનું જ પોસ્ટિંગ કરવાનું છે લેજર્સમાં. આમ નોંધ બનાવવાની છે અને બે ખાતામાં એની ખતવણી કરવાની છે. રાઈટ, આ તમારું ચેપ્ટર છે. સો ધીસ ઇઝ ધ કોન્સેપ્ટ ઓફ જોઈન્ટ લાઈફ પોલિસી. યુ કેન હેવ અ લુક એટ ઇટ, ઓકે? ઇફ યુ વોન્ટ ટુ હેવ અ સ્ક્રીનશોટ યુ કેન, સો દેટ યુ કેન રાઇટ ધીસ ડાઉન ઇન યોર નોટબુક. યુ કેન હેવ અ સ્ક્રીનશોટ રાઇટ નાવ ઓફ ધીસ સ્લાઇડ and next slide. Right? So we will discuss other important terms and the meaning of that terms in the next lecture. ત્યાં સુધી આ બધે બધું તમારી બુકમાં લખી લેજો અને વિડીયો 2 to 3 times સાંભળજો. Thank you all.